એમડી કિચન ચેનલમાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે બનાવીશું સાબુદાણાના વડા। એમાં આપણને જોઈશે બટેકા, સાબુદાણા, સિંગદાણાનો ભૂકો, કોથમીર, મરચાંની પેસ્ટ, લીમડો, લીંબુનો રસ, આદુની પેસ્ટ, મીઠું, જીરું, મરીનો ભૂકો અને ખાંડ। ચાલો શરૂ કરીએ સાબુદાણાના વડા બનાવવાનું। સાબુદાણાના વડા બનાવવા માટે આપણે સૌથી પહેલાં સાબુદાણા કેવી રીતે પલાળવા છે એ તમને હું બતાવું છું કે સાબુદાણા જ્યારે આપણે પલાળીએ ત્યારે એને 2-3 પાણીએ ધોઈને આપણે એને એના ઉપર જેટલું પાણી સમાય એટલું જ રાખવાનું છે અને કમસે કમ 4 થી 5 કલાક પલાળવા દેવાનું, તો જ આવા છૂટા છૂટા સાબુદાણા આપણા થશે મોતી જેવા। અને ત્યાર પછી આપણે બટેકા લેવાના છે અને બટેકા આપણે જ્યારે સાબુદાણા પલાળીએ છીએ ત્યારે જ આપણે બટેકા બાફી લેવાના છે અને પછી થોડા ઠંડા થાય એટલે એને આપણે છાલ કાઢીને ફ્રીઝમાં મૂકી દેવાના છે અને તો પછી બહાર જ રાખવું હોય તો પણ રાખી શકો છો। પણ સમજો 1 બાઉલ આપણા સાબુદાણા હોય, મેં તમને બતાવ્યા છે એ પ્રમાણે પલળેલા, તો કમસે કમ 4 બટેકા જોઈશે। મેં મોટા 4 બટેકા અહીંયા કાપીને લીધા છે અને ત્યાર પછી આપણે આની અંદર વચ્ચે જગ્યા કરીને અંદર મસાલા કરશું। સૌથી પહેલા જીરું નાખીશું, પછી મરીનો ભૂકો નાખીશું, અહીં સિંધવ મીઠું વાપરવાનું છે ઉપવાસનું, તે નાખવાનું છે। ત્યાર પછી આપણે આદુની પેસ્ટ નાખવાની છે, તમે છીણીને પણ લઈ શકો છો। આદુની પેસ્ટ ખાસ જરૂરી છે, મરી અને આદુની પેસ્ટ સ્કીપ નહીં કરતા। ત્યાર પછી મરચાંની પેસ્ટ લેવાની છે અને આમાં મસાલા આપણે ચડિયાતા કરવાના છે, કારણ કે જ્યારે આપણે આ સાબુદાણા તળશું તો આપણને મોળા નહીં લાગવા જોઈએ, એટલે આપણને ટેસ્ટ સારો આવવો જોઈએ, એ માટે મસાલા બધા ચડિયાતા કરવાના। ત્યાર પછી ખાંડ નાખવાની છે, 2 મોટી ચમચી ખાંડ નાખી છે, 1 આખો લીંબુનો રસ નાખ્યો છે અને લીમડાના પત્તા મેં અહીં સમારીને નાખ્યા છે। ત્યાર પછી 1 બાઉલ કોથમીર નાખી દેવાની છે અને અહીં સિંગદાણા અધકચરા વાટવાના છે, એકદમ ભૂકો નથી કરવાનો। અને થોડા સિંગદાણા આપણે 1 બાઉલ આવી રીતે કરી લેવાના, પણ પહેલાં થોડા નાખવાના, પછી જરૂર લાગે ને આપણા સાબુદાણા કદાચ નહીં વળે, કદાચ થોડા પાણી પચા રહી જાય તો પાછો સિંગદાણાનો ભૂકો આપણે નાખીશું, એટલે થોડોક રહેવા દેવાનો। આવી રીતે આપણે પછી બધા મસાલા કરી લેવાના છે અને ત્યાર પછી બટેકા આવી રીતે હાથથી મસળીને આપણે આવી રીતે આપણે બટેકા વડા જ્યારે બનાવીએ છીએ ત્યારે કેવો ડો બનાવીએ છીએ, બસ એ રીતનો ડો આપણે અહીં બનાવી લેવાનો છે। તમને મારો જો આ વિડીયો ગમતો હોય, મારી રેસીપી ગમતી હોય તો વધારેમાં વધારે શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અમારું ફેસબુક પેજને પણ ફોલો કરજો। જો તમે જોશો કે આ રીતે હું અને મસળું છું, આપણે જ્યારે ડો બાંધતા હોય ત્યારે કેવું કરીએ છીએ હાથથી મસળીને, બસ આ રીતે જ કરવાનું છે। તમે લીંબુનો રસ નાખશો છતાં પણ આ ડો આપણો નરમ નહીં થશે, કારણ કે આપણો સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે। આમાં મેઇન ટિપ્સ, તમે બટેકા પણ બાફીને જો ફ્રીઝમાં મૂકશો તો એનું રિઝલ્ટ એકદમ બેસ્ટ આવશે। ઘણાની શિકાયત હોય છે કે અમારા સાબુદાણાના વડા બનતા નથી, પણ તમે મારી દરેક ટિપ્સ ફોલો કરીને સાબુદાણાના વડા બનાવજો। હવે આપણો ડો થઈ ગયો છે તૈયાર, તમે જુઓ છો। હવે મેં 1 બાઉલમાં પાણી લીધું છે, હવે આને વાળવા માટે પાણીનો જ ઉપયોગ કરવાનો છે, તેલ ઘી કંઈ નથી લેવાનું, આનાથી એનું રિઝલ્ટ બેસ્ટ આવશે। હું આ રીતે જ હંમેશા સાબુદાણા વડા બનાવું છું। જો આપણા હાથ થઈ ગયા છે, આપણા હાથ આપણે સાફ રહી છે। જો 2 બાજુ મેં પાણી લીધું છે અને મેં સાબુદાણા વડા બનાવ્યા છે, નથી હાથમાં ચોંટ્યા કે નથી તે થાળીમાં ચોંટતા। આ જ એક ટિપ્સ છે કે તમે આને પાણીથી જ વાળજો। અને મારી દરેક ટિપ્સ તમે ફોલો કરશો તો તમારા સાબુદાણાના વડા એકદમ બેસ્ટ થશે। લીંબુની સાઇઝના આપણે ગોળા વાળવાના, જો આ રીતના તમે ગોળા રાખશો તો આમાંથી સાબુદાણા ફૂટવાનો દર રહેશે અને તમારા સાબુદાણા વડામાં તેલ પચી જશે અને તેલવાળા તમારા લાગશે। એટલે તમારે આ રીતે ચપટા હાથની હથેળીનો ઉપયોગ કરીને આ રીતે જ બનાવવાનું। એકવાર પાણીનો હાથ કરો એટલે 2-3 વડા તમારા વળી જશે। એટલે આ એક મોટામાં મોટી આ જ વસ્તુ છે કે તમારા સાબુદાણા વડા જ્યારે નથી બનતા એનું કારણ આ જ છે। એટલે તમે દરેક ટિપ્સ ફોલો કરજો। જો આ રીતે બધા વડા વાળી લેવાના છે, તમારે નાનથી નાના પણ વાળી શકો કે તમારે ઘરમાં જેવી રીતના ખવાતા હોય, પણ પછી તમે આવી રીતે આને એકની ઉપર એક નહીં મૂકતા, ફ્રીઝમાં જ્યારે મૂકો ત્યારે અલગ અલગ જ મૂકજો, કારણ કે તમે ફ્રીઝમાં મૂકશો અને આપણે પાણીથી વાળ્યા છે તો એકબીજાને ચોંટી નહીં જાય, અને આ ચોંટી જશે તો તમારા સાબુદાણાના વડા બધા તેલ પચા થઈ જશે। એટલે આ ખાસ ધ્યાન રાખજો કે તમારા સાબુદાણાના વડા આવી રીતે એક મૂકીને આ થાળી જ તમે નીચે ફ્રીઝમાં મૂકજો, ઉપર ફ્રીઝરમાં નહીં મૂકતા। કમસે કમ 30 મિનિટ આને તમારે રેસ્ટ આપવો પડશે અને ત્યાર પછી આપણે આને તળી લઈશું। તેલ આપણે પહેલાં જોવાનું કે આપણે જો આ સાબુદાણા ઠંડા થઈ ગયા છે
પણ વિડીયોમાં તમને નહીં ખબર પડશે, પણ તમને હાથથી બતાવું છું. હવે આપણું તેલ થયું છે ને તે જોવા, જો આ તેલ આપણે નાખ્યું 1 સેકન્ડ પછી આપણું ઉપર આવ્યું છે એટલે આપણું તેલ થઈ ગયું છે. અને આપણે આને આવી રીતે એકવાર નાખ્યું 1 સેકન્ડ રેસ્ટ આપવાનું, બીજું નાખ્યું 1 સેકન્ડ રેસ્ટ આપવાનું, ત્રીજું નાખવાનું, એવી રીતે આપણે કઢાઈમાં સમાય એ પ્રમાણે. હવે આપણે આને નાખ્યું છે, હવે આપણે અત્યારે ચમચો નથી મારવાનો કે જારો નથી મારવાનો, અને આમ જ સેટ થવા દેવાનું છે. આપણા જે ઉપર જે પરપોટા નીકળે છે એ પરપોટા થતાં બંધ થઈ જવા જોઈએ. અને આપણે આ ટાઈમે આપણે ગેસ મીડિયમ ટુ સ્લો રાખવાનો છે. એકદમ સ્લો રાખશો તો પણ તમારા વડા તેલ પચા થઈ જશે, અને મીડિયમ રાખજો. અને એકદમ ફાસ્ટ રાખશો તો ઉપરથી એકદમ બ્લેક થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. આપણે આની અંદર બધું જ કૂક કરીને લીધું છે, એટલે આપણે મીડિયમ ગેસ પર જો કરશું તો આપણા એકદમ ક્રિસ્પી થશે, ઉપરથી ક્રિસ્પી ને અંદરથી સોફ્ટ એવા સાબુદાણા આપણા થશે. તમે જોઈ શકો છો હવે તેલમાં આપણા પરપોટા ઓછા થઈ ગયા છે, તમે જોવો છો. અને આ રીતે જ થવા દેવાના, ઘડી ઘડી ચમચો કે જારો મારવાનો નહીં, નહીંતર આપણા સાબુદાણા બરાબર વડા થશે નહીં. અને કોઈ પણ વસ્તુ બનાવવાની હોય તો 5-10 મિનિટમાં કોઈ વસ્તુ નથી બનતી, કોઈ રેસીપી નથી બનતી. દરેક રેસીપીને વાર લાગતી હોય છે. અને જ્યારે આપણે વડા છે, આવું સાબુદાણા વડા કે બીજા કોઈ જાતના વડા અંદરથી ચડવા દેવાના હોય છે, એટલે આપણે એને ધીરજથી અને શાંતિથી જ કરવાના. હવે આપણા સેટ થઈ ગયા. હવે આપણે આને આવી રીતે પલટાવી લેવાના છે. 1 વાર 2 વાર જ પલટાવાના, વધારે પડતા નહીં. અને આને ગોલ્ડન જેવા આપણે કરી લેવાના છે. મારી દરેક ટિપ્સ ફોલો કરશો તો તમારા સાબુદાણાના વડા એકદમ ટેસ્ટી અને સરસ બનશે. એટલે બટેકા બાફતી વખતે પણ ધ્યાન રાખવાનું છે. જો તમને ઉતાવળ હોય અને તરત જ તમારે આને બનાવવા હોય તો સાબુદાણા તમારા પલળી જાય તો ઓછામાં ઓછા 2-3 કલાક તો પલળવા દેવાના. અને બટેકા તમે બાફીને જો તરત કરશો તો એમાં તે પાણી પચા બટેકા હશે, તો તમારે એ ટાઈમે તમારે બટેકા જે છે તેને ફ્રીઝરમાં મૂકી દેવાના છોલીને, એટલે તમે ફટાકથી એને બનાવી શકો છો આ સાબુદાણાના વડા. પણ કોઈ પણ વસ્તુ, કોઈ પણ રેસીપી બનાવવા માટે આપણે પૂર્વ તૈયારી કરવી જ પડે છે. જેવી રીતે આપણે શાક બનાવીએ કે કોઈ ખીચડી બનાવી કે કોઈ પણ વસ્તુ, તો તેના માટે આગળથી દાળ ચોખા પલાળીએ છીએ, શાકભાજી સમારીને રાખીએ છીએ, તેવી જ રીતે આપણે આ સાબુદાણા વડામાં પણ આગળથી થોડી તૈયારી કરવી પડે. જો આપણે સાંજે બનાવવું હોય તો આપણે એને સવારે જ સાબુદાણા પલાળી લેવાના, બટેકા બાફી લેવાના. એ ટાઈમે આપણે સિંગદાણા શેકીને એ પણ આપણે એનો ભૂકો પણ કરી લેવાનો. અને આ રીતે જો તમે જો છો મારા સાબુદાણા થઈ ગયા છે અને મેં અહીં સર્વ કરી દીધા છે. આવા ગોલ્ડન થવા દેવાના. મેં જેને દહીં સાથે સર્વ કર્યા છે. અહીંયા દહીંની ઉપર મેં શેકેલા જીરાનો પાવડર નાખ્યો છે અને કોથમીર મૂકી છે. તમે આને કોથમીર વાળી ચટણી, ફરાળની ચટણી પણ બનાવીને એની સાથે પણ ખાઈ શકો છો. પણ મેં આજે એને દહીં સાથે સર્વ કર્યું છે. અને તમે જોઈ શકો છો મારા સાબુદાણા વડા કેટલા ક્રિસ્પી ને એવા સરસ બન્યા છે. મારી દરેક ટિપ્સને ફોલો કરજો, અને ઉપવાસમાં અને શ્રાવણ મહિનામાં આ ચોક્કસથી બનાવજો. અને ચોક્કસથી મારો આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને તમે નવા સબસ્ક્રાઈબર હો તો તમે મને તમારી બીજી કોઈ રેસીપી શીખવી હોય, કોઈ મીઠાઈ શીખવી હોય રક્ષાબંધન માટે, તો તમે મને કોમેન્ટમાં જણાવજો. અને અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.